gastric cancer અને lobular cancer ગોલું CDH1 gene can be bilateral multicentric કે bilateral હોય કે multicentric હોઈ શકે. સો 24ની ફિમેલ હતી, સોફ્ટ મોબાઈલ નોન ટેન્ડર માસ જોવા મળ્યું. હિસ્ટોપેથોલોજીકલ આવી રીતે શું છે? દેટ ઇઝ ફાઇબ્રોએડિનોમા. ઓકે, સોફ્ટ મોબાઈલ છે, નોન ટેન્ડર હે. અરે કયું હશે આ? તો હવે જોઈએ. દેટ ઇઝ પોપકોર્ન કેલ્સિફિકેશન ફાઇબ્રોએડિનોમા હોય. દેટ ઇઝ બ્રેસ્ટ માઉસ, પોપકોર્ન બ્રેસ્ટ માઉસ. અને એમાં જોઈએ ઇન્ટ્રાકેનાલિક્યુલર આઈ જેવું હોય ને પેરીકેનાલિક્યુલર પી મતલબ વચ્ચે મતલબ આવી રીતે હોય પેરીકેનાલિક્યુલર. ઓકે, પછી એફએનએસી જોઈએ તો સ્ટેગોન ક્લસ્ટર જોવા મળે. એફએનએસીમાં સ્ટેગોન ક્લસ્ટર જોવા મળે. લીફ લાઇક એ ફાઇલોઇડ્સ લીફ લાઇક. ઓકે, લીફ લાઇક દેટ ઇઝ બિનાઇન હોય, બોર્ડર લાઇન મેલિગ્નેન્ટ, મોર દેન 10/10. ઓકે, હાઈ પાવરફુલ મિટોસિસમાં 10/10 બિનાઇન બોર્ડર લાઇન મેલિગ્નેન્ટ. ઓકે, સર્જરીમાં વાત કરીએ દેટ ઇઝ મેલિગ્નેન્ટ ફાઇલોઇડ્સ આપણે. અને ઓબીજીમાં વાત કરીએ દેટ ઇઝ લિયોમાયોસાર્કોમા. યુટરસમાં 10/10 હોય. ઓકે, લિયોમાયોસાર્કોમામાં. ઓકે, પછી આ શું છે? 55ની મહિલા બ્રેસ્ટમાં લેફ્ટ બ્રેસ્ટ પાલ્પેબલ માસ, લોસ ઓફ એપિટાઇટ એન્ડ વેઇટ લોસ, સોફ્ટ એન્ડ રબેરી. ઓકે, રબેરી સોફ્ટ, ગ્રે જેલેટિનસ માસ. આ દેખાય ગ્રે જેલેટિનસ, આ ટ્યુમર સેલ્સ છે. ઓકે, અને પૂલ્સ ઓફ મ્યુસિન દેટ ઇઝ કોલોઇડ કાર્સિનોમા. એને જ કહેવાય મ્યુસિનસ કાર્સિનોમા. તેનું બીજું નામ છે મ્યુસિનસનું કોલોઇડ કાર્સિનોમા. ઇન્ફ્લેમેટરી હોય તો પ્યુદી ઓરેન્જ હોત. સબડર્મલ લમ્ફેટિક્સ ઇન્વોલ્વ હોય તો. ઓકે, હવે આ જોઈ લે. બિનાઇન ટ્યુમર ઇપિથિલિયલ હોય તો ડક્ટલ અને લોબ્યુલર. ડક્ટલમાં DCIS અને IDS ઇન્વેઝિવ ડક્ટલ, LCSI લોબ્યુલર અને ILC. ઓકે, ઇન્વેઝિવ લોબ્યુલર. ફાઇબ્રોએડિનોમા સ્ટ્રોમલ, ફાઇબ્રોએડિનોમા ફિલોઇડ્સ. ઓકે, તો ડક્ટલ કાર્સિનોમા ઇન્સિટોની વાત કરીએ દેટ ઇઝ ડક્ટલ કાર્સિનોમા ઇન્સિટો. અહીંયા જોઈએ ટાઈપ્સ જોઈએ તો કોમેડો. આ કોમેડો છે. ધીસ ઇઝ ક્રિબીફોર્મ. દેખાય ને ક્રિબીફોર્મ સોલિડ હે. ઓકે, સીવ કુકી કટર અપીરન્સ કે તો ક્રિબીફોર્મ. સેન્ટ્રલ નેક્રોટિક એરિયા અને પુઅર પ્રોગ્નોસિસ. કોમેડોમાં પુઅર હોય. કોમેડો પુઅર. સોલિડ એન્ટાયર ડક્ટ ફિલ્ડ વિથ સેલ્સ. ઓકે, માઇક્રોપેપિલરી દેખાય, સ્મોલ પેપિલા ઇનસાઇડ. ધીસ ઇઝ પેપિલરી એન્ડ ધીસ ઇઝ મિક્સ્ડ. ફાઇબ્રોઇડિનમાં કીધું સ્ટેગોન ક્લસ્ટર ઓફ ડક્ટલ એપિથેલિયલ સેલ, સ્મોલ મોબાઈલ માસ સ્મિથ, સ્મૂધ માર્જિન. હવે બ્રેસ્ટમાં જોઈએ સ્ક્રીનિંગ એન્યુઅલ મેમોગ્રાફી કરીએ સ્ટાર્ટિંગ એટ 40 યર્સ. હાઈ રિસ્ક BRCA હોય. ઓકે, હાઈ રિસ્ક BRCA પોઝિટિવ અને રેડિયોથેરાપી હોય તો 25 યર્સે જ MRI કરશું. ઓકે, એન્યુઅલ 40 કરશું. હાઈ રિસ્ક BRCA રેડિયો 25. ડાયગ્નોસિસ ઓફ લમ્પ ઇન યંગ એન્ડ લેક્ટેટિંગ ફિમેલ. ઓકે, USG કરશું. ઓકે, લમ્પ ઇન યંગ અને લેક્ટેટિંગ ફિમેલ કે તો USG સોલિડ વર્સિસ સિસ્ટિક કેસે. ઓકે, મોસ્ટ કોમન અપર આઉટર ક્વાડ્રન્ટમાં હોય. પછી P53 મોસ્ટ કોમન જીન મ્યુટેશન હોય. સ્પોરેડિક અને ટ્રિપલ નેગેટિવ હોય તો P53. ઓકે, P53 ટ્રિપલ નેગેટિવ બેસ્ટ કેન્સરમાં. ઓકે, P53 કીધું હતું. અને બીજું ફેમિલિયલ હોય તો BRCA1. આ બંનેની લોકેશન હોય ક્રોમોઝોમ 17માં અને એમાં 17માં જે કોઈ NF1. તો 17માં કયા P53 BRCA1 દેટ ઇઝ ફેમિલિયલમાં અને NF1. આ બધા 17 વાળા યાદ રાખજો. P53 BRCA1 NF1. અને આપણે બ્રેસ્ટ મેનમાં તો BRCA2 હોય. ઇન્વેસ્ટિગેશન બ્રેસ્ટ ઇમ્પ્લાન્ટ MRI સેન્સિટિવ ફોર DS ડક્ટલ કાર્સિનોમા માટે MRI સેન્સિટિવ છે. મોસ્ટ સેન્સિટિવ ફોર માઇક્રોકેલ્સિફિકેશન. ઓકે, માઇક્રોકેલ્સિફિકેશન માટે કહ્યું તો મેમોગ્રાફી. ઓકે, મેમોગ્રાફી છે. ઓકે, હવે આપણે ક્રેનિયોકોડલ વ્યૂ હોય અને મીડિયો લેટરલ ઓબ્લિક વ્યૂ હોય. એમાં મીડિયો લેટરલમાં મોર બ્રેસ્ટ ટિશ્યુ વિઝ્યુલાઇઝડ, એક્સિલા કેન બી સીન. ઓકે, પછી 13માં RB હોય, BRCA2 13Q અને ATP7B. તો ATP7B BRCA2 અને RB. ઓકે, પછી બિનાઇન બ્રેસ્ટ માસ જોઈએ કયા તો ઇન્ટ્રાલોબ્યુલર સ્ટ્રોમા MED12 મ્યુટેશન. ઇન્ટ્રાલોબ્યુલર MED12. એમાં પેલું પોપકોર્ન કેલ્સિફિકેશન ફાઇબ્રોએડિનોમા બિનાઇન ઓલ્સો નોન એઝ બ્રેસ્ટ માઉસ. પછી ફિલોઇડ્સ એ બિનાઇન છે, યાદ રાખજો. નો લિમ્ફ નોડ ઇન્વોલ્વમેન્ટ, હાઈ રિસ્ક ઓફ રિકરન્સ. ઓકે, ટ્રીટમેન્ટ સિમ્પલ માસ્ટેક્ટોમી જ કરશું ફિલોઇડ્સમાં કારણ કે બિનાઇન છે. કીધું MED12 મ્યુટેશન હશે ઇન્ટ્રાલોબ્યુલર સ્ટ્રોમામાં. ઓકે, આ ફેલોઇડ્સમાં લીફ લાઇક દેખાય. સ્ટ્રોમા લીફ લાઇક પ્રોજેક્શન લીડિંગ ટુ ધ બલ્કી બ્રેસ્ટ. ઓકે, બલ્કી બ્રેસ્ટ હશે. એક્સટેન્સિવ પ્રેલિફરેશન ઓફ ધ સ્ટ્રોમા. ઓકે, એક્ઝિલરી લિમ્ફ નોડ ડાયક્સેશન ઇઝ કોન્ટ્રાઇન્ડિકેટેડ. ઓકે, કોન્ટ્રાઇન્ડિકેટેડ. ધીસ ઇઝ બ્રેસ્ટ ઇન બ્રેસ્ટ. ઓકે, બ્રેસ્ટ હેમાટોમા, ફાઇબ્રોએડિનોલાઇપોમા. ઓકે, બ્રેસ્ટ ઇન બ્રેસ્ટ હેમાટોમા, ફાઇબ્રોએડિનોલાઇપોમા. ઓકે, મેમોગ્રાફી કરશું. બેસ્ટ એક્સે રેડિયો કેટલું રેડિયેશન તો 0.1 થી 0.2 સેન્ટીગ્રેડ. ઓકે, અને બીજું ઇન્ટ્રાલોબ્યુલર સ્ટ્રોમલ ટ્યુમર માટે. ઓકે, રેડિયેશન મેમોગ્રાફી એમાં કરશું. ઓકે, એડવાન્ટેજ ઓફ ધ મીડિયા લેટરલ ઓબ્લિક કીધું એક્ઝિલા વિઝ્યુલાઇઝ મેક્સિમમ બ્રેસ્ટ ટિશ્યુ સીન. અને બીજું છે
માયોફાઇબ્રોબ્લાસ્ટોમા હશે ઓનલી બ્રેસ્ટ ટ્યુમર ઇક્વલી ઇન ધ મેલ. ઓકે, એક માયોફાઇબ્રોબ્લાસ્ટોમા હે દેટ ઇઝ ઇક્વલ મેલમાં ઇક્વલ હોય. માયોફાઇબ્રોબ્લાસ્ટોમા મેલ ફિમેલમાં ઇક્વલ માયોફાઇબ્રો. એન્જિયોસાર્કોમા એ મોસ્ટ કોમન સ્ટ્રોમલ મેલિગ્નન્સી. ઓકે, which can either sporadic or secondary to radiation therapy or edema. ઓકે, સ્પોરેડિક યંગ ફિમેલ લેસ દેન 35 યરમાં જોવા મળે અને સેકન્ડરી ટુ રેડિયેશન થેરપી. ઓકે, એન્જિયોસાર્કોમા જે કેવી છે મોસ્ટ કોમન સ્ટ્રોમલ જે કાં તો સ્પોરેડિક હોય કે કાં તો રેડિયેશન સેકન્ડરી હોય. એન્જિયોસાર્કોમા ચેક 2 જીન હોય રેડિયેશન ઇન્ડ્યુસ્ડ. ઓકે, રેડિયેશન ઇન્ડ્યુસ્ડ થાય દેટ ઇઝ ચેક 2 જીન. યાદ રાખો ચેક 2 જીન 13માં કઈ આરબી BRCA2 ATP7B. ફાઇબ્રોએડિનોમાં B9 છે તો બાયરેટ્સ 2 હોય. ઓકે, બાયરેટ્સ 2 એકવાર પૂછાણો તો કયો તો યાદ રાખવાનું આવી રીતે તો બાયરેટ્સ 2 B9. ઓકે, તો 2 તો B9 તો સૌથી પહેલાં 0 ઇનકમ્પ્લીટ અસેસમેન્ટ જ ઇનકમ્પ્લીટ છે તો પહેલાં કમ્પ્લીટ ઇન્વેસ્ટિગેશન કરો. 0 ઇનકમ્પ્લીટ. 1 કે તો નોર્મલ હે, 1 ઇઝ નોર્મલ. સ્ક્રીનિંગ કરશું ફોલોડ આફ્ટર 1 યર. 0 છે 0 રિસ્ક. B9 ને તો સ્ક્રીનિંગ ફોલોડ બાય 1 યર. આમાં તે સ્ક્રીનિંગ ફોલોડ બાય 1 યર. હવે 3 યાદ રાખો 3 દુની 6. 3 6 દેટ ઇઝ 3 દેટ ઇઝ પ્રોબેબલી B9 0 થી 2%. ફોલો અપ 6 મંથ ફોર 2 યર. 6 મંથ સુધી 2 વર્ષ સુધી. પછી 4માં તો મેલ સસ્પિશિયસ લો સસ્પિઝન. તો સસ્પિઝન થઈ જાય એમાં લો મોડરેટ હાઈ તો 2 થી 10 10 થી 50 50 થી 95 બાયોપ્સી કરશું. હાઈલી સજેસ્ટિવ મોર દેન 95 બાયોપ્સી. નોન પ્રુવન બાયોપ્સી. ઓકે, નોન બાયોપ્સી પ્રુવન હોય અને આમાં કન્ટિન્યુ એઝ એ ગોઈંગ સર્જરી કરશું ટૂંકમાં. ટ્રિપલ અસેસમેન્ટ હોય ક્લિનિકલ રેડિયોલોજીકલ હિસ્ટોપેથોલોજીકલ બાયરેટ બ્રેસ્ટ ઇમેજિંગ રિપોર્ટિંગ ડેટા સિસ્ટમ USG MRI મેમોગ્રાફી. ઓકે, મોડાલિટીઝ કહી દો USG MRI મેમોગ્રાફી. ઓકે, આમાં મેલિગ્નન્ટ લીઝનની વાત કરીએ તો સાઇન ઓફ કેન્સર ઓફ બ્રેસ્ટ કયા તો એક તો સ્પિક્યુલેટેડ માર્જિન જોવા મળે અને બીજું ક્લસ્ટર માઇક્રોકેલ્સિફિકેશન સ્પિક્યુલેટેડ માર્જિન જોવા મળે. ઓકે, બાયોપ્સી નીડલ કોડ 14 ગોઝ નીડલ. ઓકે, કેન્સર બેઝની સ્ટેજિંગ એકદમ ઇઝી દેટ ઇઝ T1 હોય તો લેસ દેન 2, પછી T2 2 to 5 મોર દેન 5, તો 2 લેસ દેન 2 2 to 5 મોર દેન 2, T1 2 3 થઈ ગયું. હવે T4A મતલબ અંદરવાલા કહે તો ચેસ્ટ વોલ દેટ ઇઝ સર. વોટ ઇઝ સર દેટ ઇઝ સેરેટસ એન્ટિરિયર ઇન્ટરકોસ્ટલ અને રિબ્સ સર ડઝ નોટ ઇન્ક્લુડ પોક્ટોરાલિસ. B ફોર બહારવાલા મતલબ સ્કિનમાં પેયોદેઓ પસ પેયોદેઓ ઓરેન્જ અલ્સરેશન સેટેલાઇટ લીઝન ઓલ્સો નેસ પ. અને C મતલબ કમ્બાઇન્ડ બોથ સ્કિન એન્ડ ચેસ્ટ વોલ. ઓકે, કમ્બાઇન્ડ. અને D મતલબ ડેન્જરસ દેટ ઇઝ ઇન્ફ્લામેટરી બ્રેસ્ટ કેન્સર મોર દેન 1/3 લિમ્ફોવાસ્ક્યુલર સ્પેસ ઇન્વોઝન અને સ્કિન ઇન્વોલ્વમેન્ટ. ઓકે, લિમ્ફોવાસ્ક્યુલર સ્પેસ ઇન્વોલ્વમેન્ટ है સ્કિન ઇન્વોલ્વમેન્ટ વર્સ્ટ પ્રોગ્નોસિસ T4D ડેફિનેટલી T4D. PUDO ઇન્વોલ્વ સબડર્મલ લિમ્ફેટિક્સ ગિવિંગ એ ઓરેન્જ પીલ અપિયરન્સ અને રિટ્રેક્શન થઈ જાય રિટ્રેક્શન દેટ ઇઝ લેક્ટિફેરસ ડક્ટ અને ડિમ્પલિંગ થઈ જાય તો લિગામેન્ટ ઓફ કૂપર. તો ડિમ્પલિંગ કૂપર રિટ્રેક્શન લેક્ટિફેરસ ડક્ટ. ડિમ્પલિંગ એન્ડ નિપલ ડઝ નોટ ઇન્ક્લુડ સ્કિન ઇન્વોલ્વમેન્ટ. ઓકે, પછી મેટાસ્ટેસિસ મોસ્ટ કોમન સાઇટ બોનમાં લંબાર વર્ટિબ્રા ડ્યુ ટુ બેટ્સન પ્લેક્સસ. બોની કહીએ તો ઓસ્ટિયોલાઇટિક મોર દેન ઓસ્ટિયોબ્લાસ્ટિક. મોસ્ટ કોમન ટાઈપ ઇન્વેઝિવ ડક્ટલ કેન્સર. ઓકે, અને અપર ક્વાડ્રન્ટ અફેક્ટેડ મોસ્ટ કોમનલી. હવે લિમ્ફ નોડની વાત કરીએ તો N1 તો ખબર મોબાઈલ એક્ઝિલરી. N મીન્સ મોબાઈલ એક્ઝિલરી. N2A અને B અને N3માં 3, 1માં 1, 2માં 2, 3માં 3. તો N2A મોબાઈલ એક્ઝિલરી, N2AB એમાં ફિક્સ્ડ મેટેડ હશે. ઓકે, ફિક્સ્ડ મેટેડ નોડલ માસ. N2Bમાં ઇન્ટરનલ મેમરી તો N3B હશે એમાં યાદ રાખજો કે એ ઇન્ટરનલ મેમરી છે પ્લસ એક્ઝિલરી. ઓકે, ઇન્ટરનલ મેમરી એક્ઝિલરી N2B ઇન્ટરનલ મેમરી. હવે N3A અને B જોઈ લઈએ તો A મતલબ ઇન્ફ્રાક્લેવિક્યુલર, N3C એટલે સુપ્રાક્લેવિક્યુલર. તો પહેલાં એ મોબાઈલ એક્ઝિલરી ફિક્સ્ડ મેટેડ N2A, 2Bમાં ઇન્ટરનલ મેમરી, 3Bમાં ઇન્ટરનલ મેમરી એક્ઝિલરી. ઓકે, પછી N3A જોઈ લે C સુપ્રાક્લેવિક્યુલર. કોન્ટ્રાલેટરલ લિમ્ફ નોડ હોય તો M1 ટ્યુમર. ઓકે, M1 તો ખાલી કોન્ટ્રાલેટરલ લિમ્ફ નોડ હોય તો જ. ઓકે, મોલેક્યુલર ક્લાસિફિકેશન જોઈએ દેટ ઇઝ ઇમ્યુનોહિસ્ટોકેમિસ્ટ્રીમાં ડાયમાઇનો બેન્ઝિડીન સ્ટેન. ઓકે, એ યુઝ કરીએ ડાયમાઇનો બેન્ઝિડીન સ્ટેન યુઝ કરીએ. લ્યુમિનલ ERPR પોઝિટિવ એલરેડ સ્કોર ERPR પોઝિટિવ. હાઈ Ki-67 મોર દેન 50 14%. હાઈ HER2 નેગેટિવ પોઝિટિવ લ્યુમિન B દેટ ઇઝ ટ્રિપલ નેગેટિવ. અને આમાં Ki-67 લો HER2 નેગેટિવ લ્યુમિન એ મોસ્ટ કોમન બેસ્ટ પ્રોગ્નોસિસ. ઓકે, લ્યુમિનલ એ બેસ્ટ પ્રોગ્નોસિસ. હવે બીમાં જોઈએ. ઓકે, બી ઇઝ HER2 નેગેટિવ ટ્રિપલ પોઝિટિવ હશે. ઓકે, ટ્રિપલ પોઝિટિવ. ઓકે, લ્યુમિનલ એમાં PTM દેટ ઇઝ પેપિલરી ટ્યુબ્યુલર મ્યુસિનસ હમણાં જ આપણે કીધું. પછી HER2 પોઝિટિવ Ki-67 હાઈ અને ટ્રિપલ નેગેટિવ ઇઝ RUE. તો લ્યુમિનલ એમાં જ આવશે
કેસ એ ટુ પોઝિટિવ એમાં ટ્રિપલ પોઝિટિવ આમાં ટ્રિપલ નેગેટિવ તો અલગ જ છે. ઓકે, પછી સાઇટોકેરેટિન 5-6 EGFR હોય તો બેઝલ ટાઈપ, ટ્રિપલ નેગેટિવ જ બેઝલ ટાઈપ, એટલે એ જ રાખજો. પણ એમાં સાઇટોકેરેટિન 5-6 EGFR, અને EMT હોય તો ક્લાઉડિન લો. યસ, EMT પોઝિટિવ તો ક્લાઉડિન લો, સાઇટોકેરેટિન 5-6 EGFR, દેટ ઇઝ બેઝલ ટાઈપ. બેઝલ ટાઈપ. Ki-67 high metaplastic medullary variant, young female, poor prognosis but best pathological response. Okay, that is young female, poor prognosis, best pathological response. Okay, among IHC 0-1 positive, 2 unequivocal, perform FIS. Okay, 2 માં FIS perform કરી, 3 positive. Tubular meniscus કે બ્રેસ્ટ કેન્સર મેનેજમેન્ટની વાત કરીએ તો ઇઝી છે મેનેજમેન્ટ, યાદ રાખો. દેટ ઇઝ અર્લી હોય, દેટ ઇઝ એનીથિંગ એલ્સ. ઓકે, એનીથિંગ એલ્સ દેન એ લોકલી એડવાન્સ બ્રેસ્ટ કેન્સર હોય તો આપણે MRM અથવા બ્રેસ્ટ કન્ઝર્વેશન સર્જરી. તો LABSમાં શું કરશું? લોકલી એડવાન્સમાં એમાં T3N1 ઓર T4 ઓર N2N3 હોય. ઓકે, T3N1, T4 ઓર N2N3, તો એમાં નિયો એડજમેન્ટ કિમોથેરાપી ફોલોડ બાય MRM ફોલોડ બાય રેડિયોથેરાપી. નિયો ફોલોડ બાય MRM ફોલોડ બાય રેડિયોથેરાપી. ઓકે, પછી કિમોથેરાપી જે હશું. ઓકે, કિમોથેરાપી દેટ ઇઝ લોકલી એડવાન્સ બ્રેસ્ટ કેન્સરમાં કિમોથેરાપી આપશું, ઓર લિમ્ફ નોડમાં, ઓર ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સરમાં. ટુનિયો પોઝિટિવ હશે તો ટ્રાન્સટુડુઝુમેબ, કાર્ડિયોટોક્સિક એ ટ્રાન્સટુડુઝુમેબ, ના થાય તો લેપાટિનિબ. રેડિયોથેરાપી કોમાં? તો એ તો લિમ્ફ નોડમાં અને LABCમાં લોકલી એડવાન્સ. કિમોથેરાપી તો 3માં હતું, LABC, લિમ્ફ નોડ, TNBC. ટુનિયો કીધું ટ્રાન્સટુઝુમેબ, કાર્ડિયોટોક્સિક. પછી LABCમાં કયા હતું? T3N1, T4 ઓર N2N3. NACT, MRM ઓલું થઈ ગયું. પછી બ્રેસ્ટ કન્ઝર્વે ઓલવેઝ ફોલોસ વિથ રેડિયોથેરાપી. ઓકે, બ્રેસ્ટ ઓલવેઝ. પછી હોર્મોનલ ERPR પોઝિટિવિટી. ઓકે, ER પોઝિટિવ હોર્મોનલ ટ્રીટમેન્ટ એમાં આપશું. ERPR પોઝિટિવ હોય ને એમાં. તો જો પ્રી મેનોપોઝલ, પોસ્ટ મેનોપોઝલ. પ્રી આવે ને દેટ ઇઝ પ્રી મેનોપોઝલ, તો ટેમોક્સિફેન આપશું. પ્રીમાં ટેમોક્સિક અને પોસ્ટમાં લેટ્રોઝોલ. ઓકે, હોર્મોન. ટેમોક્સીનું સાઇનો સિસ્ટોઇડ ઇડિમોઇડ એન્ડોમેટ્રિયલ હાઇપરપ્લેઝિયા, તો ટેમોક્સિફેન, લેટ્રોઝોલ. ટેમોક્સિફેન કરશે સિસ્ટોઇડ એન્ડોમેટ્રિયલ હાઇપરપ્લેઝિયા, અને લેટ્રોઝોલ છે, લેટ્રોઝોલ ઇટ વિલ કોઝ ઓસ્ટિયોપોરોસિસ, એરોમેટેસ ઇનિબિટર, એ તો ખબર. પછી MRF વાત કરીએ, મોડિફાઈડ રેડિકલ માસ્ટેક્ટોમી, એમાં મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન સેરોમાં, પ્રિઝર્વ એક્ઝિલેટરી વેન, બેલ્સ નર્વ, સેફેલિક વેન, ડોર્સલ થોરેકો ડોર્સલ નર્વ. સ્કેનલોન, ઓકિનક્લોઝ કેનલોન પટે. ઓકે, ઓકિનક્લોઝ કેનલોન પટેમાં રિટ્રેક્ટ, ઇન્સાઇઝ, રિમૂવ, રીર. Okay, isosulfine blue is used, that is sentinel lymph node biopsy, isosulfine blue, clinical node negative plus breast conservation surgery, methylene blue dye also used, contraindicated pregnancy, prior radiotherapy, collagen vascular disease, multicentric more than multifocal, lobular cancer, locally advanced breast cancer. Okay, this is in the multifocal, same quadrant, different quadrant. Okay, pregnancy, prior radiotherapy, okay, to the chest wall, pregnancy, collagen vascular disease, multicentric more than multifocal, lobular અથવા locally advanced breast cancer, breast conservation surgery contraindicated. Breast high yield, okay, there is a lymphedema within weeks. Okay, lymphedema within weeks, અને untreated હોય તો lymphangiosarcoma, Stewart-Traves syndrome. Okay, એના માટે wound news grading games. Okay, when news grading, there is when news grading, GAMS, when news. ઓકે, એમાં સાઇઝ એ માર્જિન એ ગ્રેડ નેક્રોસિસ એ છે, સાઇઝ માર્જિન ગ્રેડ નેક્રોસિસ એ છે, ડોન્ટ ઇન્ક્લુડ ERPR સ્ટેટસ નથી. હવે પ્રિફિક્સ વાત કરીએ તો R રિકરન્ટ, P પેથોલોજીકલ ક્લિનિકલ, Y યાદ રાખો, Y ઇઝ નિયો એડજુએન્ટ, એ મલ્ટીફોકલ, એ ઓટોપ્સી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોગ્નોસ્ટિક ફેક્ટર હોય તો ધીસ લિમ્ફ નોડ સ્ટેટસ. ઓકે, લિમ્ફ નોડ ફ્લેપ કહ્યું તો ડાયપ ઇઝ આઈડિયલ, ડીપ ઇન્ફિરિયર એપિગેસ્ટ્રિક વેસલ, ટ્રેપ મોસ્ટ કોમન યુઝ બટ હાઈ એબડોમિનલ વોલ મોર્બિડિટી. ટ્રેપ મોસ્ટ કોમન હાઈ એબડોમિનલ વોલ, એબડોમિન ટ્રાન્સફર્સ રેક્ટસ એબડોમિનિસ જે પરફોરેટર વાળું કંઈ યુઝ કરી, બટ સુપિરિયર એપિગેસ્ટ્રિક આર્ટરી બેસ્ટ. ઓકે, તો ટ્રેપ ઇઝ સુપિરિયર એપિગેસ્ટ્રિક આર્ટરી વાળું, અને ડીપ ઇન્ફિરિયર એપિગેસ્ટ્રિક આર્ટરી વેસલ વાળું ફ્લેપ ડાયપ. ઓકે, આઈડિયલ છે આ. ઓકે, ફ્લેપ આઈડિયલ, ડીપ ઇન્ફિરિયર અને ટ્રેપ. ઓકે, પછી સ્મોકિંગ આરે કયા એસોસિએટ? એક તો મોન્ડર, ડક્ટેક્ટેઝિયા, કેન્સર બ્રેસ્ટ. ઓકે, કયા મોન્ડોર, ડક્ટેક્ટેઝિયા, કેન્સર બ્રેસ્ટ. Okay, to determine the use of chemotherapy we have a molecular test. Okay, તો કેમાં આપણે કીમોથેરાપી યુઝ કરી T1 T2 N0. ઓકે, લ્યુમિનલ એમાં T1 T2 N0 લ્યુમિનલ એમાં. ઓકે, તો ઓન્કોટાઇપ DX21, મેમોપ્રિન્ટ 70, એન્ડોપ્રેડિક 12, PEM 50-50, કેનેસિસ્ટ ઇન્ડિયન. ઓન્કોટાઇપ DX21, ઓન્કોટાઇપ DX21, મેમો, પછી મેમોપ્રિન્ટ 70, એન્ડોપ્રેડિક્ટ 12,
PM 50/50 can assist Indian. Wonder ductitis a cancer breast risk factor, nulliparity, early menopause, late menopause, OCP, okay, increase age અને હાઇપર એસ્ટ્રોજેનિક કન્ડિશન આ રિસ્ક ફેક્ટર. ઓકે, HRT એજ એસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન મેટર્નલ એજ ઓફ ફર્સ્ટ લાઈવ વર્થ મોર દેન 30 યર. ઓકે, ઇન્ક્રીઝ એસ્ટ્રોજન બ્રેસ્ટ ફીડિંગ ફોર 1 year. ઓકે, that decreases factor that decrease there is breastfeeding care 1 month and maternal age of first live birth less than 20 વર્ષ, less than 20 વર્ષ. ઓકે, હવે નિપલ ડિસ્ચાર્જ વાત કરીએ. યુનિલેટરલ બ્લડી મલ્ટિપલ ડક્ટ હોય, આપણે કીધું બ્લડી અને મલ્ટિપલ ડક્ટ હોય, અને યુનિલેટરલ હોય, દેટ ઇઝ કેન્સર બ્રેસ્ટ. યુનિલેટરલ બ્લડી મલ્ટિપલ ડક્ટ્સ, દેટ ઇઝ કેન્સર બ્રેસ્ટ. યુનિલેટરલ બાયલેટરલ અથવા યુનિલેટરલ બાયલેટરલ બ્લડી સિંગલ ડક્ટ, તો ડક્ટ પેપિલોમા માઇક્રોડોકેક્ટોમી, ડક્ટ પેપિલોમામાં માઇક્રોડોકેક્ટોમી કરશી, માઇક્રોડોકેક્ટોમી. ઓકે, તો ખાલી યુનિલેટરલ બ્લડી મલ્ટિપલ ડક્ટ્સ હોય તો કેન્સર બ્રેસ્ટ. યુનિલેટરલ બાયલેટરલ બ્લડી સિંગલ ડક્ટ, યુનિલેટરલ બાયલેટરલ ગ્રીન સિંગલ ડક્ટ, તો ડક્ટ એક્ટેઝિયા, કે ધીસ ઇઝ ડક્ટ એક્ટેઝિયા, વી કેન સી ડક્ટ એક્ટેઝિયા, ધીસ ઇઝ ડક્ટ પેપિલોમા. ડક્ટ એક્ટેઝિયામાં હેડફિલ પ્રોસિજર કરશી, અને કોમન કોઝ ઓફ પેથોલોજીકલ ડિસ્ચાર્જ ઇન નોન લેક્ટેટિંગ ફિમેલ. ઓકે, પેથોલોજીકલ ડિસ્ચાર્જ કોમન કોઝ છે, ઓકે, નોન લેક્ટેટિંગ ફિમેલમાં. ઓકે, આ થઈ ગયું. પછી વાસ્ક્યુલર ઇન્જરી વાત કરીએ. વાસ્ક્યુલર ઇન્જરી મોસ્ટ કોમન લોકેશન ઓફ એરોટિક એન્યુરિઝમ ઇન્ફ્રારીનલ એરોટા. ઓકે, ઇન્ફ્રારીનલ મોસ્ટ કોમન લોકેશન એરોટિકનું. ઓકે, હવે એરોટિક ઇન્જરી વાત કરીએ, દેટ ઇઝ મીડિયસ્ટિનલ વાઇડનિંગ મોર દેન 8 સેન્ટીમીટર દેખાય, લેફ્ટ હિમોથોરેક્સ, મીડિયસ્ટિનલ વાઇડનિંગ. મોસ્ટ કોમન સાઇટ કે ઇસ્થમસ છે. ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ CT એન્જીઓ, ફર્સ્ટ મેનેજમેન્ટ બીટા બ્લોકર, ઇનિશિયલ બીટા. પછી હાર્ટ રેટ લેસ દેન 80, મીન આર્ટેરિયલ પ્રેશર 70 મિલીમીટર મર્ક્યુરી. ઓકે, લેસ દેન 80, 70, ડેફિનેટિવ EVAR પ્લસ ગ્રાફ્ટ, એન્ડોવાસ્ક્યુલર એરોટા રિપેર પ્લસ ગ્રાફ્ટ. ઓકે, એન્યુરિઝમ ઓફ આર્ક ઓફ એરોટા છે, ધીસ ઇઝ મોસ્ટ કોમન વેસલ જે હશે એ કઈ અફેક્ટેડ એન્યુરિઝમમાં, સર્કલ ઓફ વિલિસ. ઓકે, એન્યુરિઝમમાં મોસ્ટ કોમન સર્કલ ઓફ વિલિસ. એક્સ્ટ્રાક્રેનિયલ અને મોસ્ટ કોમન માઇકોટિક તો એબ્ડોમિનલ એરોટા. ઓકે, એક્સ્ટ્રાક્રેનિયલ કે એન્યુરિઝમ અને માઇકોટિક એબ્ડોમિનલ એરોટા. મોસ્ટ કોમન પેરીફેરલ તો પોપ્લિએટલ. ઇન્વેસ્ટિગેશન ઓફ CT એન્જીઓ અને મેનેજમેન્ટ કરશું. ઓકે, AAA, દેટ ઇઝ માર્ફન મોર દેન 4.5 સેન્ટીમીટર હોય તો. બાકી ઇન્ડિકેશન શું હોય? સિમ્ટોમેટિક અને સાઇન ઓફ રપ્ચર હોય. અસિમ્ટોમેટિક વિથ સાઇઝ મોર દેન 5.5 સેન્ટીમીટર હોય, રેપિડલી વધતી હોય, દેટ ઇઝ મોર દેન 6 mm in 6 months, 1 centimeter in 1 year. ઓકે, 6 mm in 6 months અને 1 centimeter in 1 year, more than 1 centimeter. Symptomatic sign of rupture, peripheral popliteal, mycotic abdominal aorta, most common vessel, circle of Willis. Yin Yang sign on USG Doppler. Okay, Yin Yang sign on USG Doppler. એરોટિક ડાયસેક્શનની વાત કરીએ, ડાયસેક્શન દેખાય, એરોટિક ડાયસેક્શન. હાઇપરટેન્શન મોસ્ટ કોમન. ઓકે, કનેક્ટિવ ટિશ્યુ ડિઝીઝ. ઓકે, હાઇપરટેન્શન, કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર. સ્ટેબલ તો CT એન્જીઓ અને અનસ્ટેબલ હોય તો ટ્રેક્યોઇસ TEE. ઓકે, TE સ્ટેબલમાં CT એન્જીઓ, બાકી TE. સ્ટેનફોર્ડ વાત કરીએ, A મતલબ આખું, બીજા એમાં ઉપરનું, અને B મતલબ પાછળવાળું. ઓકે, તો એમાં આખું હોય કે આગળવાળું હોય કે, અને બીમાં પાછળનું. ઓકે, એવી રીતે. ઓકે, એ ઇઝ સર્જિકલ મેનેજમેન્ટ. ઓકે, તો આ બંને હશે A વાળું, એમાં સર્જિકલ મેનેજમેન્ટ. B હોય તો મેડિકલ મેનેજમેન્ટ વિથ એસ્મોલોલ IV. ઓકે, આમાં એસ્મોલોલ IV. અને D બાર કે D2 કે ક્લાસિફિકેશન હતું, તે તો 1, 2 અને 3 આવી તો દેખાય છે. તે 1 આખું, 2 એટલે આટલું, 3 એટલે વાંધરું. બાકી સ્ટેનફોર્ડ એ છે, સ્ટેનફોર્ડ બીમાં યાદ રાખો, મેડિકલ મેનેજમેન્ટ વિથ એસ્મોલોલ IV અથવા D2 કે 3. ઓકે, એરોટિક ઓક્લુઝન થઈ જાય, ઇટ ઇઝ એક્યુટ નેરોઈંગ થઈ જાય, મોસ્ટ કોમન ડ્યુ ટુ એમ્બોલસ, એસ્પેશિયલી ડ્યુ ટુ રિસ્ક ફેક્ટર લાઇક AFib. ઓકે, મોસ્ટ કોમન સોર્સ હાર્ટ એ. ઓકે, એક્યુટ નેરોઈંગ થઈ જાય એમ્બોલસના લીધે, રિસ્ક ફેક્ટર લાઇક AFib. સોર્સ 6 P's. ઓકે, 6 P's, that is pain, pulselessness, pallor, paralysis, paresthesia, poikilothermia. ઓકે, પેઇન, પલ્સલેસનેસ, પેલર, પેરાલિસિસ, પેરેસ્થેસિયા, પોઇકિલોથર્મિયા. ઓકે, પેઇન થઈ જશે, પેઇન, પલ્સલેસનેસ, પેલર થઈ જશે, પેરાલિસિસ થઈ જાય, પેરેસ્થેસિયા, પોઇકિલોથર્મિયા, કોલ્ડ લિમ્બ. ઓકે, ફોગાર્ટી કેથેટર ટુ રિમૂવ એમ્બોલસ. ઓકે, ધીસ ઇઝ બલૂન એન્જિયોપ્લાસ્ટી. ઓકે, ટ્રીટમેન્ટ ઓફ ચોઇસ ઇઝ બલૂન એન્જિયોપ્લાસ્ટી. ઓકે, ફોર વાસ્ક્યુલર નેરોઈંગ. ધીસ ઇઝ ક્રિસોઇડ એન્યુરિઝમ, મિસનોમર है, AV fistula of the superficial temporal artery. Okay, patient within 6 to 8 hours હોય. Yes, Fogarty balloon, complication, reperfusion injury.
પેશન્ટ ડઝ નોટ ઇન 6 to 9 ગેંગ્રીન એમ્પ્યુટેશન કરશું. ઓકે, તો 68 અવરમાં આવે યસ તો ફોગાટી બલૂન કરશું અને કોમ્પ્લિકેશન નહીં થશે રિપરફ્યુઝન ઇન્જરી અને નો ગેંગ્રીન તો એમ્પ્યુટેશન થઈ જશે જો 6 થી 8 કલાકમાં આવે છે કે નથી આવતો. ઓકે, પછી ક્રોનિકની વાત કરીએ. ક્રોનિક દેટ ઇઝ ઇન્ટરમિટન્ટ ક્લોડિકેશન માટે બોઇડ્સ ક્લાસિફિકેશન છે. દેટ ઇઝ પેઇન રિલેવડ ઓન કન્ટિન્યુડ વોકિંગ, વન વોક્સ ઇન અ પેઇન, કમ્પેલ ટુ ટેક રેસ્ટ અને પેઇન એટ રેસ્ટ. ઓકે, બોઇડ એ છે. ટો બ્રેકિયલ પ્રેશર ઇન્ડેક્સ that is used in diabetes mellitus patient with ABPI more than 1.4. ઓકે, એમાં ટો બ્રેકિયલ પ્રેશર ઇન્ડેક્સ લેસ દેન 6 હોય આર્ટેરિયલ લીઝન. ઓકે, ટો બ્રેકિયલ પ્રેશર ઇન્ડેક્સ લેસ દેન 0.6 હોય મતલબ આર્ટેરિયલ લીઝન. ઓકે, હવે આપણે વાત કરીએ એન્કલ બ્રેકલ પ્રેશર ઇન્ડેક્સ દેટ ઇઝ મોર દેન 1.4 હોય તો હેવીલી કેલ્સિફાઈડ, નોર્મલ 0.9 થી 1.3 હોય. મોર દેન 1.4 હોય તો હેવીલી કેલ્સિફાઈડ, લેસ દેન 0.3 હોય તો ક્રિટિકલ ઇસ્પેમિયા. ઓકે, ગેંગ્રીન. 0.5 થી 0.9 હોય તો ઇન્ટરમિટેન્ટ, 0.9 થી 0.5 હોય તો રેસ્ટ પેઇન. ઓકે, નોર્મલ ટ્રાઇફેજિક ફ્લો ડોપલરમાં ધીસ ફ્લો ઇન આર્ટરી, ટ્રાઇફેજિક ઇવીવી ઇજી વેવ ફોર્મ. ઓકે, ટ્રાઇફેજિક છે, નોર્મલ ટ્રાઇફેજિક ફ્લો હોય આર્ટરીમાં. ઓકે, ટ્રાઇફેજિક ઇજી જોવા મળે દેટ ઇઝ એપેટિક એન્સેફ્લોપેથી અને આ છે ટ્રાઇફેજિક ડોપલર ફ્લો છે. ઓકે, આ અલગ છે. ઓકે, ટ્રાઇફેજિક ડોપલર ફ્લો. પેઇન ઓન ફર્સ્ટ સ્ટેપ, પહેલા સ્ટેપે થાય તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ અથવા ન્યુરોજેનિક ક્લોડિકેશન. ઓસ્ટિયોઆર્થરાઇટિસ અથવા ન્યુરોજેનિક ક્લોડિકેશન અને એમાં ન્યુરોજેનિક ક્લોડિકેશનમાં આપણે લંબાર કેનાલ સ્ટેનોસિસ જોવા મળશે. ઓકે, હવે વાત કરશું બરાબર કેલર કીધું ક્લિનિકલ ફીચરની વાત કરી. એરોટોઇલિયાક હોય એમાં બટક પેઇન પ્લસ ઇમ્પોટેન્સ હશે. ઓકે, લેરિક સિન્ડ્રોમ કહેવાય ને, બટક પેઇન ઇમ્પોટેન્સ. ઓકે, બટક પેઇન ઇઝ અર્લીએસ્ટ અને ઇમ્પોટેન્સ લેરી છે એરોટોઇલિયાક સિન્ડ્રોમ. પછી ઇલિયાક હોય તો થાઈમાં પેઇન, ઇલિયાક તો થાઈમાં, ફિમોરલ હોય તો કાફમાં, દેટ ઇઝ મોસ્ટ કોમન. ઓકે, મોસ્ટ કોમન ફિમોરલ. પછી પોપ્લિએટલ હોય તો ફૂટ પેઇનમાં. ઓકે, ફૂટમાં પોપ્લિએટલ ફૂટ, ફિમોરલ કાફમાં, દેટ ઇઝ મોસ્ટ કોમન. ઇલિયાક હોય તો થાઈમાં, એરોટોઇલિયાક હોય તો બટક પેઇન પ્લસ ઇમ્પોટેન્સ. ઓકે, ઇનિશિયલ ઇન્વેસ્ટિગેશન શું? ડોપલર યુએસજી, ઇન્વેસ્ટિગેશન ઓફ સીટી એનજીઓ ગોલ્ડ સ્ટાન્ડર્ડ તો આપણું ડિજિટલ સબસ્ટ્રેક્શન એન્જિયોગ્રાફી. તો ઇનિશિયલ શું છે? ડોપલર યુએસજી, ઇન્વેસ્ટિગેશન સીટી એનજીઓ હોય. ઓકે, સીટી એન્જિયોગ્રાફી.